એવરીવન. હવે આ વિડીયોમાં આપણે સ્ટ્રિંગના કેસ ચેન્જ કરવાની જે પણ મેથડ્સ અવેલેબલ છે આપણી સાથે એના વિશે ડિસ્કશન કરીશું. એના માટે આપણે એક સિમ્પલ સ્ટ્રિંગ લઈએ. This is a very good day. આ ખૂબ જ સારો દિવસ છે. This is a very good day. એવું આપણે S1 નામની સ્ટ્રિંગમાં સ્ટોર કરેલું છે અને એને આપણે પ્રિન્ટ કરીએ છીએ S1. જોઈએ કે આઉટપુટ બરાબર આવે છે કે નહીં. ઓકે, ધીસ ઇઝ અ વેરી ગુડ ડે. ગુડ કેપિટલમાં છે, ટી કેપિટલમાં છે. આ રીતે આપણને પ્રિન્ટ થયેલું આઉટપુટ મળે છે. ઓકે, હવે જો આપણે આ રીતે લખીશું S1 ડોટ લોઅર, એટલે આપણે બીજી એક સ્ટ્રિંગમાં એને સેવ કરી દઈએ. S2 ઇઝ ઇક્વલ ટુ S1 ડોટ લોઅર અને અહીંયા S2 ને પ્રિન્ટ કરીએ તો આખું આઉટપુટ આપણને લોઅર કેસમાં મળશે. ગુડ જે છે એ લોઅર કેસમાં કન્વર્ટ થઈ જાય છે. ટી કેપિટલ શરૂઆતમાં હતો એ પણ સ્મોલમાં કન્વર્ટ થઈ જાય છે. તો લોઅર કેસમાં કન્વર્ટ કરવા માટે આપણી પાસે જે ફંક્શન છે ધેટ ઇઝ જે મેથડ છે એ લોઅર છે. ઓકે, લોઅર એનું નામ છે. તો અહીંયા આ જે ફંક્શનાલિટી આપણે યુઝ કરીએ છીએ એ સ્ટ્રિંગ ઓબ્જેક્ટમાં આપણને ફેસિલિટી તરીકે મળે છે. આપણે ટાઈપ S1 એવું લખીએ તો લખેલું આવે છે ક્લાસ str. ઓકે, તો str જે છે એ બેઝિક વેરિયેબલનો પ્રકાર જેમ સી લેંગ્વેજમાં આવતો એવું નથી. ઇટ ઇઝ અ કાઇન્ડ ઓફ ક્લાસ અને એના ઇન્સ્ટન્સીસને ઓબ્જેક્ટ તરીકે ઓળખવામાં આવે છે અને ઓબ્જેક્ટમાં ડેટા સ્ટોર થઈ શકે પ્લસ એમાં ફંક્શન્સ હોય છે અને એની અંદર જે ફંક્શન્સ હોય છે એને ડોટ લખીને એક્સેસ કરવામાં આવે છે. S1 પર જે મેથડ્સ કામ કરે, જે ફંક્શન્સ કામ કરે એને ડોટથી આપણે ઉપયોગમાં લઈએ છીએ. અહીંયા ઇનપુટ આપવાના હોય તો આપી શકાય, અધરવાઇઝ બ્રેકેટ એમનેમ રાખવામાં આવે છે. ઓકે, તો આ જે ફંક્શન્સ પર્ટિક્યુલર ઓબ્જેક્ટને લાગુ પડે એવા બધા હોય છે એને મેથડ કહેવામાં આવે છે. ઓકે, જ્યારે એવા ફંક્શન હોય, સપોઝ કે લેન્થ S1, લેન્થ S2, તો એ કોઈ પણ ઇનપુટ એક્સેપ્ટ કરે છે તો એ બધા ફંક્શન કહેવાશે જે લેંગ્વેજમાં બાય ડિફોલ્ટ અવેલેબલ હોય છે. ઓબ્જેક્ટની અંદરના ફંક્શન નથી. ઓકે, તો આ જે છે વી વિલ કોલ ઇટ અ મેથડ. ઓકે, અને લેન્થ અને એવા બધા ફંક્શન્સ જે છે પ્રિન્ટ છે તો એ બધા નોર્મલ ફંક્શન્સ છે આપણા પાયથન પ્રોગ્રામિંગ લેંગ્વેજ. ઓકે, તો હવે S3 કરીને સ્ટ્રિંગ લઈએ. એમાં આ રીતે લખીશું અપર અને S3 ને પ્રિન્ટ કરીએ તો આખું આઉટપુટ આપણને કેપિટલમાં જોવા મળે છે. કે અહીંયા આપણે બધી વસ્તુ પ્રિન્ટ કરીએ. S2 પ્રિન્ટ S1, કમ્પેરિઝન ઇઝીલી કરી શકાય સિંગલ જગ્યાએ. આ ઓરિજિનલ સ્ટ્રિંગ છે, આ લોઅરમાં પ્રિન્ટ કરેલી S2 સ્ટ્રિંગ છે અને એક આખું કેપિટલમાં પ્રિન્ટ કરેલી સ્ટ્રિંગ છે. ઓકે, હવે અહીંયા S4 સ્ટ્રિંગ લઈશું આપણે. પ્રિન્ટ S4 અને આઉટપુટ જોઈએ. અહીંયા આઉટપુટમાં ફર્સ્ટ લેટર કેપિટલ છે અને બાકીના બધા લેટર્સ સ્મોલમાં છે. જે અહીંયા ગુડ કેપિટલમાં હતું એ સ્મોલમાં કન્વર્ટ થઈ જાય છે. તો કેપિટલાઇઝ વર્ડ જે છે એ શું કરશે તો કે જે પણ ડેટા છે એને ફર્સ્ટ લેટરને કેપિટલ કન્વર્ટ કરશે. સપોઝ કે અહીંયા આપણે સ્મોલ કરી નાખીએ સોર્સ ડેટામાં અને પછી જોઈએ તો ફર્સ્ટ જે લાઈન છે ધેટ ઇઝ હેવિંગ ટી એઝ સ્મોલ લેટર. ઓકે, અને એ કેપિટલમાં કન્વર્ટ કરીને બાકીનું બધું સ્મોલમાં કન્વર્ટ કરે છે.
તો આ કેપિટલાઇઝ ફંક્શન મેથડ થઈ. હવે S5 સ્ટ્રિંગ લઈએ અને એમાં S1 ડોટ ટાઇટલ આ રીતે લખીશું. S5 તો અહીંયા આપણને આઉટપુટ જે મળે છે એમાં દરેક વર્ડમાં ફર્સ્ટ લેટર કેપિટલ છે. ટી, પછી આઈ, એ, વી, જી અને ડી. તો આ 4 કેસીસ ચેન્જ કરવા માટેના મેથડ્સ 4 મેથડ્સ આપણી પાસે પાયથનમાં સ્ટ્રિંગ ઓબ્જેક્ટ સાથે અવેલેબલ છે. તેનો ઉપયોગ આપણે આપણી રિક્વાયરમેન્ટ પ્રમાણે અલગ અલગ જગ્યાએ કરી શકીએ છીએ.